अगरवाल समुदाय नु सशक्तिकरण करवा माटे समर्पित संगठन अगरवाल विकास महासभा गुजरात ना तारीख 17 अने 18 जून ना रोज नारायणी हाइट्स गांधीनगर खाते अगरवाल बिजनेस कॉन्क्वे नु उद्घाटन समारंभ योजी रही छे। आ कॉन्क्लेव मा बिजनेस लीडर्स इन्वेस्ट प्रोफेशनल पॉलिसी मेकर्स अने अन्य सहयोगीओ उपस्थित रहेशे। आंतरप्रिन्योरशिप प्रोत्साहित आपसे इनोवेशन अने कोलाबरेशन ने वेग अपाशे अने समुदाय राष्ट्र आर्थिक विकास ने सबल बनावाशे। आ कॉन्क्लेव नु उद्घाटन गुजरातना माननीय गवर्नर श्री आचार्य देवव्रत करशे। अहेवाल अश्विनी बासिया અમદાવાદ। હું વિનોદ અગ્રવાલ, અમારા જે સંરક્ષક છે સુરેશજી આર્ય, સંજીવજી અગ્રવાલ, અમે લોકો અગ્રવાલ મહાસભા જે છે અમારી ગુજરાતની એના વતી ભેગા થયા છીએ। અમે લોકો 17 અને 18 જૂને ગાંધીનગર નારાયણી હાઇટ્સમાં એક અગ્રવાલ બિઝનેસ કોન્ક્લેવ કરવા જઈ રહ્યા છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કરશે। આ ટાઈપનું આયોજન અગ્રવાલ સમાજ ગુજરાતમાં પહેલી વખત કરી રહ્યું છે, જેના માધ્યમથી અમે લોકો અમારી જે બિઝનેસ કોમ્યુનિટી જે આટલા વર્ષોથી આખા દેશની સેવા કરી રહી છે અને જીડીપીમાં સારું એવું કોન્ટ્રીબ્યુશન છે, એ લોકો આ વખતે અમે લોકો એક પ્લેટફોર્મ આપવા માંગીએ છીએ, જેનાથી જે આવવાની પેઢી જે અમારી અને અત્યારે જે એમએસએમઈ જે ઇન્ડસ્ટ્રીઝ અમારી રન કરી રહ્યા છે એમને એક નવી ટેકનોલોજી વિશે જાણવા મળે અને અમે લોકો દેશમાં હજુ આગળ કેવી રીતે આપણી જીડીપીને આગળ વધારી શકીએ એના વિશેના ડિફરન્ટ ટોપિક ઉપર ડિસ્કશન થશે। આ વખતે અમે લોકો પ્રયાસ કર્યું છે કે અલગ અલગ વિષયના જે જાણકાર છે એ પર્ટિક્યુલરલી અગ્રવાલ કોમ્યુનિટીમાંથી અને બહારના પણ જ્યાં સબ્જેક્ટ એક્સપર્ટ છે એમના ભેગા કરવામાં આવ્યા છે। એ લોકોની આઈડિયાઝ છે એ અમે એકબીજા જોડે વિચાર વિમર્શ કરીશું, ડિસ્કશન કરીશું। એના સિવાય અમે લોકો એક નાનું એક્ઝિબિશન પણ રાખ્યું છે, જેમાં અલગ અલગ સેક્ટરના એક આમ કહેવાય ડિસ્પ્લે જેવું રાખ્યું છે અલગ અલગ કંપનીના અગ્રવાલ સમાજના। એના સિવાય એક B2B મીટિંગ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આખો દિવસ કન્સલ્ટન્ટ પણ હશે અને એકબીજાને જે લોકો મળીને ધંધો કેવી રીતે આગળ વધારી શકે એના વિશે પણ ડિસ્કશન કરવામાં આવશે। ગવર્મેન્ટ ઓફ ગુજરાતની કઈ સ્કીમો છે જેનાથી પણ આગળ ધંધો કેવી રીતે વધારી શકે એના પર ડિસ્કસ કરવામાં આવશે। અગ્રવાલ સમાજ આમ તમે જોશો કે મોટા નામ છે સ્ટાર્ટઅપ્સમાં, ઓલા છે કે ઓયો છે કે મિન્ત્રા છે, ફ્લિપકાર્ટ છે, પણ ગુજરાતમાં પણ ઘણા બધા એવા સ્ટાર્ટઅપ્સ છે જેમને એક દિશાની જરૂર છે, જે પણ આગળ જતા એક મોટા યુનિકોર્નમાં તબદીલ થઈ શકે છે। એ લોકોને પણ અમે લોકો ભેગા કરીને એમને શું હેલ્પ જોઈએ છે એના માટે GVFL ના કમલ બંસલજી આવવાના છે અને આપણે આઈહબ આવવાના છે, આઈ ક્રિએટના MC ગુપ્તાજી આવવાના છે, તો એ બધા કેવી રીતે આપણે એક ઇકોસિસ્ટમ આગળ વધારી શકાય, અમે લોકો આજે એક કોમ્યુનિટી ઇકોસિસ્ટમ કેવી રીતે આગળ વધીને દેશની ઇકોસિસ્ટમમાં ભેળવીને કેવી રીતે હજુ આગળ દેશને લઈ જઈ શકીએ, $5 ટ્રિલિયન ઇકોનોમી નહીં આપણે 30 ટ્રિલિયન ઇકોનોમીમાં કેવી રીતે આપણે ભાગીદારી કરી શકીએ, જ્યારે આપણે 2047માં જ્યારે 100 વર્ષ પૂરા કરીશું આઝાદીના ત્યારે આપણું દેશ કેવું હોવું જોઈએ એના વિશે પણ ઘણી ચર્ચાઓ